નાની નાની મોટી પોળ જે છે એ નાની મોટી પોળમાં થઈને તેઓ ફરી પાછા આગળના માર્ગે આવીને ઊભા રહી જાય. કેમ? ફરીવાર દર્શન કરવા છે. એ રથ એકવાર નજર સામેથી પસાર થઈ ગયા, પણ હૃદયમાં જે ભાવ છે, હૃદયમાં જે શ્રદ્ધા છે, આંખોમાં જે પ્રતીક્ષા છે, એનું શું કરવું? એ પ્રતીક્ષા એમને દોરી જાય છે ફરીવાર એ જ માર્ગ ઉપર જે માર્ગેથી રથ પસાર થવાના છે. અને ધીમે ધીમે એમ જ આમ જ આ દર્શન કરનારા ભક્તોને આપ જોઈ રહ્યા છો, જેને જ્યાં જગ્યા મળી છે ત્યાં ઊભા રહી ગયા છે. જ્યાંથી પણ જગ્યા મળે છે ત્યાંથી પોતાના મોબાઈલ કેમેરાથી આ રથયાત્રાના દ્રશ્યોને તેઓ કચકડામાં એક અર્થમાં કંડારી રહ્યા છે. કદાચ ભગવાનના રથ અને એમની વચ્ચેનું અંતર ફિઝિકલી વધારે હોઈ શકે, પણ એમના હૃદયમાં જે ભાવના છે એ ભક્ત અને ભગવાન વચ્ચેનું અંતર છે ને શૂન્યમાં પરિણામ લાવી દે છે. ભક્ત અને ભગવાન એક થઈ જાય છે અને સૌ તાળીઓના તાલે અને પોતાના નૃત્ય કરતા જે ભાવ છે, મનના ભાવ છે, એની સાથે સાથે ભગવાનના વધામણા કરી રહ્યા છે, અભિવાદન કરી રહ્યા છે રથયાત્રાનું. ચારે દિશામાં ભીડ છે અને ચારે દિશામાં જે ભીડ છે એ ભીડમાં પાછી ભક્તિ ભળેલી છે, એટલે ભીડનો કોઈને અહેસાસ થતો નથી. ભીડ ક્યારે અનુભવાય કે જ્યારે ક્યાંક તમને અસુવિધા લાગે. અહીંયા તો સુવિધાનો પ્રશ્ન જ નથી, અસુવિધાનો પણ પ્રશ્ન નથી, કારણ કે સુવિધા અને અસુવિધા વચ્ચે ભેદ કરી શકે એવું મન જે છે એ તો ભગવાન જગન્નાથજીને સમર્પિત કરી દીધું છે. અને એ મન છે એ સંપૂર્ણપણે આજે ભગવાનને ચરણે છે. એક કવિએ બહુ સરસ મજાની કલ્પના કરી છે. એ કહે છે કે ભગવાનને કહે છે કે તું મને અનુકૂળ થજે. હવે આપણને એવું થાય કે આપણે ભગવાનને અનુકૂળ થવાનું હોય, ભગવાન કેવી રીતે થાય? તો કવિ સરસ વાત લખે છે કે પ્રભુ મને થાજે એવો અનુકૂળ, પ્રભુ મને થાજે એવો અનુકૂળ, જેથી મને સૂજે મારી ભૂલ. મને એવો અનુકૂળ થજે કે મને મારી ભૂલ પહેલી દેખાય, બીજાના દોષ હું ના જોઉં. દોષ બીજાને દેતા પહેલા હું સમજું મારી ભૂલ, પાપ બધાએ પ્રગટ કરીને થઈ જાઉં હળવો ફૂલ. બીજાના દોષ, કદાચ આજે આ ભીડમાં કોઈને કોઈનો ધક્કો લાગી જાય ને તોય કશું કોઈ બોલતું નથી. સૌ જય જગન્નાથ જય જગન્નાથ કરીને આગળ વધતા જાય છે. અને તમે જોઈ રહ્યા છો આ દ્રશ્યો કે સૌના ચહેરા પર આનંદ છે, સૌના ચહેરા પર ઉલ્લાસ છે, ઊર્જા છે. થાકનું તો નામો નિશાન નથી. કેટલા દિવસોથી રથયાત્રાની પ્રતીક્ષા હતી, કેટલાય દિવસોથી રથયાત્રા માટેના આયોજનોમાં ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક પોતપોતાની સેવા આપી રહ્યા હતા, પોતપોતાની જે આવડત છે એ આપી રહ્યા હતા. અને આજે એ જ રથયાત્રા જ્યારે સંપન્ન થઈને નગરચર્યાએ ભગવાન જગન્નાથજી નીકળ્યા છે ભાઈ બલરામજી અને બહેન સુભદ્રા સાથે, ત્યારે અમદાવાદના આ નગરજનો 145મી રથયાત્રાના દિવ્ય દર્શન કરી રહ્યા છે. અને તમે પણ ઘેર બેઠા આ દર્શન કરી રહ્યા છો ડીડી ગિરનારના માધ્યમથી. જીવંત પ્રસારણ આપ નિહાળી રહ્યા છો સરસપુરથી. સરસપુરમાં મામાના ઘરે ભગવાન થોડા જ સમયમાં હવે પહોંચશે. ત્યાં એમનું મામેરું કરાશે અને સૌ પ્રસાદ લેશે અને થોડો વિરામ કરીને ફરી પાછા ત્યાંથી નિયત જે પરંપરાગત માર્ગ છે એ માર્ગે રથયાત્રા આગળ જશે. સરસપુરથી જીવંત પ્રસારણ ભગવાન શ્રી જગન્નાથજીની 145મી રથયાત્રાનું આપ નિહાળી રહ્યા છો. જ્યાં જુઓ ત્યાં માનવ મહેરામણ છે. કદાચ કેમેરો ઈચ્છે તો પણ માર્ગ બતાવી ન શકે એવી સ્થિતિ છે, કારણ કે માર્ગમાં બધે જ માણસો છે અથવા તો વાહનો છે. એક પછી એક 101 જેટલા જે કુલ મળીને જે ટ્રક શણગારવામાં આવ્યા છે એમાંના કેટલાક ટ્રક અત્યારે આપ નિહાળી રહ્યા છો. દરેક ટ્રકમાં ક્યાંક ભક્તિ છે, ક્યાંક શક્તિ છે, ક્યાંક પુરુષાર્થ છે, ક્યાંક વિકાસની વાત છે, ક્યાંક સાંપ્રત આપણી જે મનોભાવ મનોજગત છે એના થકી જે શુભત્વ સર્જાય છે એ શુભત્વનો સંદેશ છે. અને એ જ સંદેશને આગળ પ્રસરાવતા પ્રસરાવતા આ જે રથ છે એક પછી એક પસાર થઈ રહ્યા છે. એની સાથે સાથે લોકો જોડાતા રહ્યા છે.
કુલ મળીને 10 લાખ કરતાં વધારે લોકો સમગ્ર રથયાત્રામાં જોડાય છે. રથયાત્રામાં જે અખાડા છે, 30 જેટલા અખાડા, એમાં જે અખાડાના અખાડિયનો છે એ પણ એમનું શરીર સૌષ્ઠવ રજૂ કરી રહ્યા છે. શરીર એ આખરે તો એક માધ્યમ છે, જેના દ્વારા એ જો સ્વસ્થ હશે તો આપણે ભક્તિ કરી શકીશું, તો આપણે પુરુષાર્થ કરી શકીશું અને તો આપણે કર્મ કરી શકીશું. ભગવાન જગન્નાથજી એટલે ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ અને ભગવાન શ્રી કૃષ્ણએ જ આપણને કર્મણીય વાધિકા રસ્તેનો સંદેશ આપ્યો છે. તો એ કર્મ કરવા માટે પણ જરૂરી છે શરીરનું સ્વાસ્થ્ય. અને એટલે જ આ માનવ મહેરામણ કદાચ અજાગ્રતપણે અને જાગ્રતપણે બંને રીતે એક જ પ્રાર્થના કરી રહ્યો છે. આપણે સૌ પણ એ પ્રાર્થના ભગવાન જગન્નાથજીના ચરણોમાં કરી રહ્યા છીએ કે પૂરા ગુજરાત પર, પૂરા ભારત પર અને પૂરા વિશ્વ પર તમારી કૃપાનો વરસાદ થાય. સમગ્ર જગત છે એને આરોગ્યની પ્રાપ્તિ થાય, સમસ્ત વિશ્વનું કલ્યાણ થાય. કારણ કે આપણે ત્યાં તો માત્ર મારું નહીં, સમગ્ર વિશ્વના કલ્યાણની ભાવના અભિવ્યક્ત થયેલી છે વેદકાળથી. તો એ શુભત્વની ભાવના પણ આ રથયાત્રામાં પરમાત્માના ચરણે પ્રાર્થના રૂપે છે. સ્વાભાવિક છે કે અમદાવાદનો નગરજન હોય તો અમદાવાદનું ભલું ઈચ્છે, સૌના સ્વાસ્થ્યની મનોકામના કરે, ગુજરાતનું અને ભારતનું ભલું ઈચ્છે. તો પરમાત્માના ચરણોમાં પ્રાર્થના છે. તમે જોઈ રહ્યા છો આ વિહંગાવલોકન કેમેરાની આંખે. એક પક્ષી ધીમે ધીમે ઉડતું ઉડતું જાય અને નીચેના દ્રશ્યો જોતું જાય. કદાચ એ જ રીતે હવે આધુનિક કેમેરા છે. એ આધુનિક કેમેરા દ્વારા એક પછી એક આ દ્રશ્યો તમે નિહાળી રહ્યા છો. 145મી રથયાત્રાના જે અમદાવાદમાં નગરચર્યાએ ભગવાન જગન્નાથજી નીકળ્યા છે એની છે અને સરસપુરના દ્રશ્યો છે. વ્યવસ્થામાં જે મિત્રો છે, વ્યવસ્થામાં જે સ્વયંસેવકો છે, તેઓ તો કેટલાય દિવસોથી દોડતા હશે. આજે પણ રથયાત્રામાં તેઓ વ્યવસ્થા સાથે દોડી રહ્યા છે, પણ ક્યાંય કોઈના ચહેરા પર વાણી, વર્તન કે વર્તણૂકમાં થાક નથી. કારણ કે થાક તો એને લાગે કે જે માત્ર પોતાના માટે કોઈક પ્રવૃત્તિ કરતો હોય. અહીં તો બધું જ ભગવાન જગન્નાથજી માટે છે. એમનો રાજીપો લેવો છે. બસ ભગવાન જગન્નાથજી રાજી થાય એટલે હું રાજી. અને એ ભગવાન જગન્નાથજીનો રાજીપો લેવા માટે આખું અમદાવાદ આજે પોતપોતાની રીતે જોડાયું છે. પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ મિત્રો એમની સેવા આપી રહ્યા છે, મીડિયાના મિત્રો એમની સેવા આપી રહ્યા છે. જેમની પાસે જે સેવા છે, જેમની પાસે જે આવડત છે, એ તેઓ આજે ચરણે ધરી રહ્યા છે ભગવાન જગન્નાથજીને. રથયાત્રાના એક પખવાડિયા પહેલા એટલે કે જેઠ માસની પૂનમને દિવસે જગન્નાથજીનો સ્નાન ઉત્સવ જલયાત્રા યોજાય છે. મંદિરમાં રહેલી મૂર્તિઓને સરઘસ સ્વરૂપે સાબરમતીના કિનારે પવિત્ર સ્નાન માટે લઈ જવાતી હોય છે અને સ્નાન પછી મૂર્તિઓને સરસપુરના રણછોડજી મંદિરે લઈ જવાય છે. ત્યાં વિરામ પછી જગન્નાથજી મંદિરે પરત લવાય અને હજારો શ્રદ્ધાળુઓની હાજરીમાં મહાઅભિષેક થાય. એ રીતે આ દિવસે પણ સરસપુર જોડાયેલું રહે છે રથયાત્રા સાથે. આપ નિહાળી રહ્યા છો 145મી રથયાત્રાના અમદાવાદના દ્રશ્યો. થોડી જ વારમાં અમે ફરી આ દ્રશ્યો લઈને આવશું. તમે નિહાળો એક સંદેશ કોમર્શિયલ બ્રેક રૂપે. આવો આવો ડોક્ટર સાહેબ, ક્યાં જઈ આવ્યા? ભાઈ નતા કેવું તું. કેમ, એમના ત્યાં કોઈ પશુ બીમાર છે? અરે ના ભાઈ ના, ભવિષ્યમાં બીમાર ના પડે એના માટે. એટલે કે રસી આપવા માટે. રસી? શેની રસી? ખરવા મુવાસા રોગ વિરોધી રસી અને બ્રુસેલોસિસ રોગ વિરોધી રસી. પણ આવી કોઈ રસી વિશે મને કઈ ખબર જ નથી. ગાય, ભેંસ અને ઘેટા બકરાને ખરવા મુવાસાની રસી 1 વર્ષમાં 2 વખત આપવામાં આવે છે અને ગાય ભેંસની 4 થી 8 મહિનાની વાછરડી અથવા પાડીને જીવન પર્યંત 1 વખત બ્રુસેલોસિસની રસી આપવામાં આવે છે. ડોક્ટર સાહેબ, આ રસીના ફાયદા શું થાય?
ખરવા મુવાસા અને બ્રુસેલોસિસ બંને ચેપી રોગ છે. એટલું જ નહીં, બ્રુસેલોસિસનો ચેપ માણસને પણ લાગી શકે છે. તો એનાથી બચવા માટે યોગ્ય રસીકરણ ખૂબ જ જરૂરી છે. તો હું પણ આજે જ મારી વાછડીને રસી અપાવી જ દઉં. પણ ડૉક્ટર સાહેબ, આ રસી આપવા માટે શું કરવું પડશે? ઇનાફ એટલે કે ઇન્ફોર્મેશન નેટવર્ક ઓફ એનિમલ પ્રોડક્ટિવિટી એન્ડ હેલ્થ, એના પોર્ટલ પર જઈને રસીકરણની નોંધણી થાય છે, જેથી ભવિષ્યમાં પશુના રસીકરણની માહિતી મળી રહે. તો ડૉક્ટર સાહેબ, રસી અત્યારે આપી રહ્યા છો? હા, કેમ? તો ચાલો મારે ત્યાં આવો. હું પણ મારા પશુઓને ખરવા મુવાસા અને બ્રુસેલોસિસની રસી અપાવી દઉં. હા, તો ત્યારે જ ચાલો મારા ઘરે. પશુપાલન ખાતા દ્વારા જનહિતમાં જારી. જય રણછોડ માખણ ચોર, જય જગન્નાથ, જય જગન્નાથ. આજ નાદ ગૂંજી રહ્યો છે રથયાત્રાના માર્ગો પર. એનું નામ લઈએ અને હૃદયમાં એક એવો ભાવ પ્રગટ થાય છે કે જે ભાવ મને ને તમને ક્યાંક ને ક્યાંક ભક્તિ સાથે જોડે છે. અને એ નામ લેવાથી જે આપણને બાધા બનતી હોય એવા તમામ કાર્યોથી દૂર રહેવું, એવું આપણે ત્યાં તો નરસિંહ મહેતાએ આપણને કહ્યું છે. નરસિંહ મહેતા, મીરાબાઈ, કેટલા ભક્તિ માર્ગના કવિઓ જેમણે આપણને અદ્ભુત રચનાઓ આપી છે. નારાયણનું નામ જ લેતા વારે તેને તજીએ રે, મનસા વાચા કર્મણા કરીને લક્ષ્મી વરને ભજીએ રે. વ્રજ વનિતા વિઠ્ઠલને કાજે, વ્રજ વનિતા વિઠ્ઠલને કાજે, સર્વ તજી વન ચલી રે, ભણે નરસૈયો વૃંદાવનમાં મોહન વર્ષું માલી રે. આ નામ સ્મરણ ભગવાન જગન્નાથજીનું આપણને હંમેશા ક્યાંક ને ક્યાંક તારી દે છે. ભક્તોના અનુભવ છે કે જ્યારે જ્યારે ભીડ પડે ત્યારે એ નામ સ્મરણ કરે તો ભગવાન જગન્નાથજી એને ભીડમાંથી ઉગારી લે છે. અને એટલે જ એ શ્રદ્ધા સાથે, એ ભક્તિ સાથે ભક્તો રોજે રોજ મંદિરમાં જઈને ભગવાન જગન્નાથજીના દર્શન કરે છે. પણ એની સામે એક દિવસ અષાઢી બીજનો એવો આવે છે જ્યારે ભગવાન જગન્નાથજી સ્વયં પોતે બહેન સુભદ્રા અને ભાઈ બલરામજી સાથે નગરચર્યાએ નીકળે છે, ભક્તોને દર્શન આપે છે, શેરી ગલીમાં જઈને ભક્તોને દર્શન આપે છે. ભક્ત અને ભગવાન સાથેનો જે નાતો છે, એ નાતો, એ સંબંધ સાચા અર્થમાં અહીં જાણે પુરવાર થાય છે. ભગવાનને ભક્તની ચિંતા કેટલી છે કે સ્વયં જાતે આવે છે. બધા રાજી છે ને, બધા સુખી છે ને, એ ભાવ એમના હૃદયમાં છે. રથયાત્રાના માર્ગો પર બહેનો, માતાઓ, બાળકો, અબાલ, વૃદ્ધ સૌ ગતિ કરી રહ્યા છે. અમદાવાદ શહેરમાં યોજાયેલી અષાઢી બીજની આ 145મી રથયાત્રા આપ નિહાળી રહ્યા છો. 145મી આ રથયાત્રાના દ્રશ્યો. અમદાવાદની આ રથયાત્રામાં મગ, કાકડી, કેરી અને જાંબુનો પ્રસાદ વહેંચાય છે. 30-40 હજાર કિલો જેટલો પ્રસાદ વહેંચવામાં આવે છે. અને જે માણસ, જે ભક્ત આ પ્રસાદ લઈને જાય એ ક્યારેય એકલો નથી ખાતો, બધાને વહેંચે છે. અને જેના સુધી આ પ્રસાદ પહોંચે છે
એને એવું લાગે છે કે સ્વયં જાણે ભગવાન જગન્નાથજી એને પ્રસાદ આપ્યો છે અને એ પ્રસાદ પામીને તે ધન્ય થઈ જાય છે. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલરામની આ રથયાત્રા એ એક એવો તહેવાર છે જે તહેવાર સાથે ભક્તિ જોડાયેલી છે, જે તહેવાર સાથે સેવા જોડાયેલા છે, એના ઉપક્રમો જોડાયેલા છે અને એ સેવાની અનેક વિધાઓ છે, એના માધ્યમો છે. કેટલા લોકો જાત જાતની સેવા કરે છે અને એ સેવામાં જ્યારે પોતે પરિશ્રમ સાથે જોડાય છે ત્યારે ત્યાં પરસેવાનું નહીં, પ્રેમનું, પ્રસન્નતાનું સામ્રાજ્ય હોય છે. રથયાત્રા નિમિત્તે સેવા આપી રહેલા કોઈ પણ વ્યક્તિને પૂછો તો એ પોતે કામ કરે છે કે પોતે કોઈ પરિશ્રમ કરી રહ્યો છે એ ભાવના નથી હોતી. એ તો કહે છે કે બસ રથયાત્રામાં હું મારી સેવા આપી રહ્યો છું. આ સેવા આપવાનો જે આનંદ છે એ આ ભક્તો માણી રહ્યા છે અને એ જે ભક્તો દ્વારા થતી સેવાને પામીને એવાય કેટલા લાખો ભક્તો છે જે આ સેવાને પામીને વળી ધન્ય થઈ રહ્યા છે. સરસપુરમાં આવી જ સેવાઓ શેરીએ શેરીએ, પોળમાં, ગલીમાં, ચોકમાં, બધી જ જગ્યાએ એ સેવાનો યજ્ઞ ચાલી રહ્યો છે. ભગવાન જગન્નાથજી એટલે શ્રી કૃષ્ણનું સ્વરૂપ અને શ્રી કૃષ્ણ એ કોઈના નથી, સહુના છે. કોઈ એક વ્યક્તિના કૃષ્ણ કેવી રીતે હોઈ શકે? દરેકને પોતપોતાના હોય એ વાત સમજી શકાય, પણ કૃષ્ણ તો જેને પોતાના લાગ્યા એ બધાના છે. યુવાનની સામે કર્મયોગનો પાંચજન્ય ઘોષ બનીને કૃષ્ણ ઊભા રહી જાય તો નાના બાળકની સાથે કૃષ્ણની બાલ મસ્તી સાવ જુદી જ હોય. જ્ઞાનીને પણ કૃષ્ણ પોતાને લાગે અને ત્યાગીને વળી પોતાના લાગે. કેટલા ભાંગેલા હૈયાને એમણે સાધ્યા છે અને જીવનમાં ટકી જવા માટેનું બળ આપ્યું છે. કૃષ્ણના જીવન પ્રસંગોને જ્યારે જ્યારે આપણે વાંચીએ, સાંભળીએ, આત્મસાત કરીએ તો કેટલી જગ્યાએ કૃષ્ણ પાસેથી મને ને તમને સમાધાન મળે. અર્જુનને જેમ સમાધાન મળ્યું હતું એમ મને ને તમને પણ મળે. પણ પ્રશ્ન એ હોય છે કે અર્જુનને પ્રશ્ન થયો તો આપણને પ્રશ્ન જ ન થાય તો સમાધાન પણ ન મળે. મારી ને તમારી અંદર પણ કદાચ ક્યાંક ક્યારેક એક અર્જુન જીવંત હોય છે અને એ જીવંત અર્જુન જ્યારે જ્યારે કૃષ્ણ પાસે પ્રગટ થાય ત્યારે ત્યારે અચૂક આપણને કૃષ્ણનું માર્ગદર્શન મળતું જ હોય છે. એટલે જ ભગવાન શ્રી કૃષ્ણનું ચરિત્ર છે એ સર્વકાલીન ચરિત્ર છે. કૃષ્ણનો જે બોધ છે એ પણ સર્વકાલીન છે. કૃષ્ણના જીવનનો જે સંદેશ છે એ પણ સર્વકાલીન છે. કૃષ્ણના જે નામ છે એ નામોમાં પણ ક્યાંક ક્યાંક એમના સ્વભાવની, એમના વ્યક્તિત્વની છાંટ આપણને જોવા સાંભળવા મળે. એ કૃષ્ણ, એ માધવ, એ કેશવ, એ હંમેશા મારી ને તમારી આસપાસ ક્યાંક ને ક્યાંક કોઈક સ્વરૂપે તો હોય જ છે. આપણે જો એને પામી શકીએ તો આપણો બેડો પાર થઈ જાય. ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી જગન્નાથજી અને એના આ દિવ્ય સ્વરૂપના દર્શન આપણે કરી રહ્યા છીએ. એ દિવ્ય સ્વરૂપ જેના એકવાર દર્શન થાય તો આપણે રાજી નથી થતા, કારણ કે એના દર્શન ફરી ફરી કરવા છે. જ્યાંથી પણ જગ્યા મળે, જેટલી પણ વાર, અને એટલે તો આપણે તીર્થધામોમાં અનેક વાર જઈએ છીએ. બાકી તો જે માણસ સવારે દર્શન કરવા જાય જગન્નાથજીની આરતીના, એ ફરી સાંજે શા માટે જાય? પણ સવારની જે આરતી છે, શણગાર આરતી, એના સ્વરૂપના દર્શન જુદા છે. સંધ્યા આરતીના વળી જુદા દર્શન છે અને એ જ સ્વરૂપ શણગારનું બીજે દિવસે હોય છે, પણ ભક્તને મન તો એ જુદું છે, કારણ કે બીજા દિવસની સવાર
પડી છે. મારા ને તમારા આંગણામાં જે ફૂલ ખીલે છે, મારી ને તમારી સામે જે સૂરજ ઉગે છે, એ જો રોજ નૂતન હોય તો આપણે જે આપણા ઘરમાં જે નિજ લાલાની મૂર્તિ હોય એના દર્શન કરીએ એ પણ રોજ નવા હોય, અને જગન્નાથજીના દર્શન મંદિરે જઈને કરીએ તો એ પણ નવા હોય. જીવનમાં નવીનતા, જીવનમાં શુભત્વ, જીવનમાં નૂતનતા એને જો ઝીલી શકીએ તો ભગવાનની સમીપ રહી શકીએ એવું નથી લાગતું. અને એટલે જ શ્રી કૃષ્ણ છે એ ક્યારેય કોઈથી બંધાયા નથી. શ્રી કૃષ્ણ છે સતત નૂતન છે, પળ પળ બદલાતા જે વ્યક્તિત્વ છે ને, જે ભગવાન છે ને, એ કૃષ્ણ છે. બાળકને એવું લાગે કે બાળક જેવા છે, બાલકૃષ્ણ છે. જ્ઞાનીને એવા લાગે કે મારા છે, રાજાને એવા લાગે કે એના છે, ને રંકને એવું લાગે કે આ તો મારા ભગવાન છે. એટલે જ કૃષ્ણ ભગવાન જગન્નાથજી એ સહુના છે. એ ભગવાન જગન્નાથજી સહુને દર્શન આપવા માટે અમદાવાદમાં રથયાત્રા નિમિત્તે અહીં નીકળ્યા છે, નગરચર્યાએ નીકળ્યા છે. ભારતના અનેક શહેરોમાં અને ગુજરાતના પણ અનેક શહેરોમાં રથયાત્રા રોજ યોજાતી રહે છે. એ રથયાત્રા જે યોજાતી રહે છે એમાંની એક ગુજરાતની મોટામાં મોટી રથયાત્રા, એના દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો ડીડી ગિરનારના માધ્યમથી જીવંત પ્રસારણ રૂપે. હૈયે હૈયું દળા એવી આ ભીડ છે, અને ભીડને તલસાટ છે, એ ભીડને પ્રતીક્ષા છે ક્યારે રથ આવે અને એમાં રથમાં બિરાજમાન ભગવાનની મૂર્તિના દર્શન કરીએ. આજે તો રથયાત્રામાં અષાઢી બીજે અમી છાંટણા પણ થયા છે, અને રથયાત્રાના દિવસે, અષાઢી બીજના દિવસે અમી છાંટણા થાય એ શુભત્વનું પ્રતીક છે. એ મારા ને તમારા ઉપર વાયુદેવ, વરુણદેવ અને પંચતત્વ એ બધાની કૃપા વરસવાની છે, એની એક અનુભૂતિ છે. એ અનુભૂતિથી આપણે ભીંજાયા છીએ. બહારથી કદાચ થોડા છાંટણા થયા હોય, એ વિનાશ જતી પણ રહે, પણ હૃદયમાં જે ભક્તિની ભીનાશ આપણને સ્પર્શે છે ને, એ ભીનાશ તો જો આપણે સજ્જ હોઈએ, જો આપણે ભક્તિમાં શરણાગત ભાવે હોઈએ તો હંમેશા જીવંત રહે છે. એ ભીનાશથી આપણે ભીના રહીએ, ભક્તિમય રહીએ. કદાચ એ જ સંદેશ છે આ રથયાત્રાનો. ભગવાન શ્રી જગન્નાથજીની 145મી રથયાત્રા આપ નિહાળી રહ્યા છો ડીડી ગિરનાર પર. તમારો સહયોગ અમારા માટે ખૂબ જ જરૂરી છે. અમે વારંવાર વિનંતી કરીએ છીએ એ પ્રમાણે આ જ રીતે ભગવાનના રથ જ્યારે આવે ત્યારે તમારી જગ્યા ઉપર જ ઉભા રહેજો. ક્યાંય પણ ધક્કાધક્કી કરીને રથ સુધી પહોંચવાની કોશિશ ન કરતા ભગવાનના દર્શન દૂરથી પણ થઈ શકશે એ જ રીતે દર્શન કરજો. અહીંયા લાંબા સમયનો વિરામ રહેશે ભગવાનનો. ત્યારબાદ આપણે રથને વળાવીને પણ આ તરફ નવું કરીને પણ દર્શન કરાવીશું. ત્યારે પણ રથ ઉભા રહેશે. માટે કોઈ પણ પ્રકારની ધક્કાધક્કી કરશો નહીં. શાંતિપૂર્વક ઉભા રહી અને ભગવાનના દર્શનનો લાભ લેજો. ભાઈ અમારી તરફની પાસે દર્શનાર્થીઓ કોઈ ધક્કામુક્કી કરશો નહીં. અહીંયા આ તરફ કોઈને જવાબ ના લો ભાઈ. સાંભળો, આ તરફ જ જવાનું છે. સામે કોઈ નહીં આવી શકે. સામે કોઈ પણ વ્યક્તિ આવી નહીં શકે. બધા આ તરફ જવાનું છે. ચાલો, સામે કોઈ ચાલતા આવશે નહીં. કોઈ પણ વ્યક્તિને આ બાજુ ચાલતા સામે નહીં મોકલવાના. એક તરફ જ રસ્તો ખુલ્લો રાખો. બસ શાંતિપૂર્વક આગળ વધી જાઓ મિત્રો, શાંતિપૂર્વક.
બસ આ તરફ આ બધાને ચાલુ બાળકને થોડા આગળ કરજે. It is a great privilege to welcome the Honorable Prime Minister and Sadhguru today to the Save Soil event here in Delhi as part of Sadhguru's lone motorcycle journey across the world for the rallying call of Save Soil. Welcome, Honorable Prime Minister, sir, and Sadhguru. As I mentioned, it is a landmark day in Sadhguru's 100-day, 30,000-kilometer journey for the Conscious Planet Save Soil movement to accelerate citizen support and government action policy to revitalize soil. We have both Sadhguru and the Prime Minister here, and I'd like to request our soil champion, the lone motorcyclist, the one that needs no introduction, Sadhguru, to please share his pearls of wisdom with us. कालो न जानाति तव जननम् कालो न जानाति तव समापनम् दृष्टो मया तव महाकारः योगेश्वर काल काल योगेश्वर काल काल. Namaskaram and our heartiest welcome to our beloved Prime Minister. And many other ministers, cabinet ministers and envoys and excellencies. Namaskaram to all of you. And above all, the wonderful volunteers who have supported me every mile. As human beings, we are here on this planet just in terms of planet's life, just for a few moments. But still, how empowered we are that we can even threaten the life on this planet. This empowerment is the peak of evolution. This is what we are. We are the flower of evolution. We are the consequence of every other creature that has grown in this land, in this planet. But invested with such a sense of intelligence, with such a sense of capability, if we do not function consciously,
if we do not function responsibly, our intelligence and our capabilities turn against us. This is what soil degradation is about. Soil degradation has happened, environmental damage has happened, not because there is some evil force sitting somewhere wanting to damage this planet. It is all in pursuit of human happiness and well-being that this is happening. So this is the case of a potato farmer who wanted to eat mangoes and went to the mango tree, but out of sheer habit started digging the earth looking for mangoes. When he did not find mangoes there, he became very furious and dug furiously, and slowly the tree came upon him. This is the case of humanity right now. This is where we are. So, every one of us, knowingly, unknowingly, are partners in this destruction. The only way around is every one of us have to be partners in the solution. There is simply no other way. It is from this basis that Save Soil movement was launched, and in the last 2.5 years, as I've been talking to various agricultural ministries around the world, what was shocking for me was that most agricultural ministries in the world, 85% of the nations, still address soil as an inert substance that can be fixed by adding a chemical or taking out a chemical. But in this culture, we have always referred to soil as our mother. We cannot have an inert mother, we cannot have a dead mother. We need a living mother which will spawn generation after generation. It is not out of our bodies the future generations come. It is from the soil body that the future generations come and thrive. Unfortunately, we have brought that to a certain threat, but fortunately, we are in that cusp of time that if we act now in a determined way, it does not take any rocket science to fix this, nor does it take enormous amount of financial outlays. It just needs the right direction and a committed and approach, a resolute approach towards the solution. We can walk out of it, especially in our country, where 60% of our population still engaged in agricultural activity. And with a history of over 12,000 years of agricultural history in this country, where organized agriculture has been happening for over 12,000 years. But for 12,000 years, we managed our soils well. Only in the last 45 years this has happened, simply because probably the fear of famines of 1940s, the hangover of the 1940s, debilitating famines, we took emergency steps to mitigate that. Well, it worked in many ways, because India's average life expectancy in 1947 was 28 years. That means almost none of us have a right to exist right now by those standards. But today we have reached towards 74 or 75 years, which is a significant achievement for any nation. We have gotten here, but the steps that we took as a bridge, as an emergency step to cross over these famine-like situations, we should have rolled it back at some point. Unfortunately, we went at the same speed on the emergency scale and we have caused a certain amount of damage. It's very much possible to turn this around, and from my conversations with the Prime Minister, we know this concern is deep-rooted in his heart. It is just that we have to, as citizens of this nation, it is important you stand up and support a possibility, because these are steps which will take 10, 15, 20 years maybe to turn around fully. So when a government has to take long-term steps like this, without the support of the democratic citizens, there is no way no nation can take such steps, because government's terms are usually 5 years in this country. So 5-year term and 20-year policy is a little bit of a difficulty for various reasons. So it is very important people stand up and support this. This is not a protest, this is not an agitation, this is not an expression of anger or resentment. This is an expression of our love and responsibility for the life that we are, and the life that's around us, and the life that should be beyond us. This is very, very important. Right now, what we are threatening is the future generations. Every responsible scientist in the world is pointing out, in about 60 years' time, 90% of the world's soil will be degraded. And that is not a welcome prediction.
Definitely this can be turned around with the necessary policies, and it does not need enormous outlays. It needs focus, it needs resolute action, which I'm sure in this day and age, India is very much capable under the able leadership that we have, that we are competent enough to take these steps. So it is not a situation of hopelessness. It is a situation where all of us have to tighten our belt and act and move in the direction of the solution rather than moving towards a problem. Apart from this, in the world, what I have seen is, wherever I traveled in the last 2.5, 3 years' time, meeting many people, environmental ministers, agriculture ministers and various bureaucrats, everybody knows the problem. Everybody generally knows what is the solution. So what I grasped from this was, everybody knows the problem, everybody knows the solution, but they're just waiting for an idiot to bell the cat. So here I am, I thought. Because the problem is known to everybody in the world, all UN agencies are very conversant with the problem, most nations are very conversant with the problem, but somehow there was a silence. Fortunately, in the last 75 days, it is India 75, it's my great privilege, in 75 days I'm in New Delhi. In the last 75 days, 74 nations have come on board for safe soil policy. 2.4 billion people have expressed their concern for soil, which has been never before. So once people want it, how can we stop it? Definitely it will happen. The most important aspect of this Save Soil movement is, it is not against anybody. It is not against any industry, it is not against any lobby, it is not against anybody. I've been talking to fertilizer industries, pesticides, herbicides. They're saying, are you against us? I say, I'm only against suicide. I'm not against any other side. It is not anybody's business to tell the farmer how he should farm. All we want is keep the soil alive, keep the soil rich. Is a farmer against a rich soil? No. Just that farmer's economy has been so fragile, any change he's afraid of. If an incentive-based policy is pushed, definitely most farmers will respond in a very, very positive way. We are very sure about this because we have spoken extensively to farming community around the world, and we find everybody is absolutely positive about this. It is just that they need incentive support, which doesn't cost much in this country. Just something as simple as bringing cover crops, which were very much a part of our culture just 45 to 50 years ago. Just bringing cover crops will make the organic content in the soil go up to 3% within 6 to 8 years' time. Only cover crops in summer can do that because it will add 1.5 to 2 inches of humus every year, and it will solve this problem. This is a very simple approach. If we want to do it more aggressively, then it may cost more money. But to do it in the simplest possible way is cover crop. Why I'm saying cover crop is, right now it's the month of May. If you fly across India, you will see, except Western Ghats and northeastern part of India, largely it looks like a brown desert. This is not how India should look. Whatever the season, there must be green leaf on the land, and this was the way India's farming used to be. This is the way the wisdom of the farming community used to work, but unfortunately, we have dropped these things for whatever reasons. Instead of looking for who is to be blamed, instead of looking for what is the problem, who caused the problem, all of us are the problem, and all of us should become the solution. Thank you very much. And once again, thank you, sir, for being here. If I can say one, as the Prime Minister has taken up the Solar Alliance, I think there's an immense opportunity. After talking to various leaders around the world, I realize India and the Prime Minister of India could take up the leadership of soil regeneration in India and the world. The global leadership for soil regeneration, starting with G20, considering we are going to have the stewardship of G20 in the coming year. Thank you very much.
Thank you, Sadhguru, for your enlightening words. And as mentioned by him, the Save Soil movement has already touched 2.5 billion people, and 74 countries have agreed to act to save soil. This is a movement that has united the world, a mission that has brought people together across the globe to commonly address, because it concerns each of us, everyone on earth. His message is simple. Saving soil is necessary to maintain life on our planet. As occupants of a shared planet, we have the unique opportunity now to be part of the solutions for crises like soil extinction and desertification. Here's presenting to you a video that explains the science behind the Save Soil campaign. What we are facing now is soil extinction. In most countries, more than 50% of the topsoil is already gone. Every responsible scientist in the world is clearly saying by 2045, we will be producing 40% less food. 300,000 farmers committed suicide. What else does it take to stir your humanity? UNFAO is saying the food that we are eating belongs to the unborn child. Eating away the food of that life is the worst possible way to live, isn't it? It is agreed by all scientific communities, minimum 3% organic content is essential to keep the organisms fed in the soil. So this is what we must aim at, an incentive-based policy where if you get the land to 3% organic content, you will get a certain amount of incentive